નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇન બોક્સ એકેડમી ગાંધીનગર પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી સબ્જેક્ટ સાથે સંકળાયેલા એક મહત્વના સાંપ્રંત મુદ્દો એટલે કે S-400 ટ્રાયમ્ફ એર ડિફેન્સ સિસ્ટમ વિશે ચર્ચા કરવાની છે. આપણી આ ચર્ચા છે એ તમને આગામી સમયની પ્રિલિમ તથા મુખ્ય પરીક્ષા બંનેને ધ્યાનમાં રાખીને આ ચર્ચાઓ થશે. દોસ્તો, S-400 સિસ્ટમ કરંટ અફેર્સમાં છે, ડિફેન્સ સાથે સીધી રીતેનો સંબંધ છે, તેની સાથોસાથ આ જે આખી બાબત છે એ ભારતના વિદેશી સંબંધો ઉપર પણ અસર પાડે એવી છે. સાથે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત જેવા અભિયાનો છે એના અનુલક્ષીને પણ આપણે એની ચર્ચા કરવી જોઈએ. તો આપણે આ તમામ એંગલને ધ્યાનમાં રાખીને ચર્ચા કરીશું. સાથોસાથ દર વર્ષે સિપ્રી નામની સંસ્થા દ્વારા જે શસ્ત્રોની આયાત નિકાસ ઉપર જે અહેવાલ રજૂ થતો હોય, તો માર્ચ 2021માં સિપ્રી દ્વારા વર્ષ 2020ના અનુસંધાને જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે, આપણે એની ઉપર પણ ભારતના અનુસંધાને ચર્ચા શરૂ કરીશું. તો દોસ્તો, મુખ્ય પરીક્ષાના અનુસંધાને આ આખો જે પ્રશ્ન છે S-400 એને ધ્યાનમાં રાખીને કયા પ્રકારની વિગતો છે એ ઉમેદવાર પાસે અપેક્ષિત રાખી શકાય. તો પ્રશ્ન અહીંયા સ્ક્રીન ઉપર છે કે S-400 શું છે, તેની પ્રમુખ વિશેષતાઓ ઉપર પ્રકાશ પાડો, અને આ S-400 છે એનાથી ભારતના જે સશસ્ત્ર દળો છે એની તાકાતમાં કેવી રીતે વધારો થશે, અથવા તો ભારત માટે S-400નું શું મહત્વ છે અને ભારતને કેવી રીતે ઉપયોગી થાય, આ પ્રશ્નને ધ્યાનમાં રાખીને આપણે તેના ઉપર ચર્ચા કરવાની થાય. દોસ્તો, જીપીએસસી દ્વારા અત્યાર સુધીમાં જેટલી પણ મુખ્ય પરીક્ષાઓ લેવામાં આવી છે એ બધી પરીક્ષાઓમાં ડિફેન્સને ધ્યાનમાં રાખીને જે 10 માર્ક્સના ક્વેશ્ચન્સ વિવિધ સિસ્ટમ ઉપર અથવા તો ટેકનોલોજી ઉપર પૂછવામાં આવે છે, તો તેમાં મોટાભાગે આગ્રહ જે છે એ ભારતની સ્વદેશ નિર્મિત ટેકનોલોજી હોય એને ધ્યાનમાં રાખીને પૂછવામાં આવતું હોય છે. જેમ કે બ્રહ્મોસ મિસાઇલ સિસ્ટમ છે, એના ઉપર 10 માર્ક્સનો પ્રશ્ન ભૂતકાળમાં પૂછવામાં આવ્યો. આવી જ રીતે પિનાકા રોકેટ છે એ સિસ્ટમ ઉપર પણ 10 માર્ક્સ છે એને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછાયો. અગાઉ આ પ્રકારનો પ્રશ્ન છે તેજસ ફાઇટર એરક્રાફ્ટ છે એને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછવામાં આવ્યો. અત્યાર સુધીમાં જીપીએસસીએ કોઈ વિદેશી ટેકનોલોજી જે આપણે સીધે સીધી એક્વાયર કરી હોય એના ઉપર 10 માર્ક્સમાં પ્રશ્ન પૂછ્યો નથી, પણ એનો મતલબ એમ નથી કે ભવિષ્યમાં નહીં પૂછવામાં આવે. S-400નું મહત્વ ભારતના અમેરિકા સાથેના અને ભારતના રશિયા સાથેના સંબંધોને ધ્યાનમાં રાખીને પણ મહત્વનું છે, એટલા માટે આપણે આ પ્રશ્ન છે એને ધ્યાનમાં લઈએ છીએ. તો આગળ વધીએ કે કેવી રીતે આપણે આ જવાબ છે એ તૈયાર કરવો જોઈએ. અહીંયા જુઓ, S-400 છે એની ઇમેજ બતાવવામાં આવી છે. અહીંયા જે આપણને આ દેખાય છે કેનિસ્ટર કહેવાય તેને, કેનિસ્ટર એટલે કવચ. તો અહીંયા જે 4 અલગ અલગ કવચ છે એમાં અલગ અલગ વિશેષતાઓ વાળી મિસાઇલ છે એ રાખવામાં આવતી હોય છે. આ કેનિસ્ટર છે એનો ઉપયોગ કરવાનો ઉદ્દેશ અહીંયા વાતાવરણથી એ સિસ્ટમ છે એને પ્રોટેક્શન આપવા અંગેનો હોય છે. વધીએ દોસ્તો આગળ. તો S-400 જેને એર ડિફેન્સ પ્રણાલી કહેવાય, એના માટે S-400 ટ્રાયમ્ફ આવો શબ્દ પણ વપરાતો હોય છે. તો આ જે આખી સિસ્ટમ છે દોસ્તો એ રશિયા દ્વારા વિકસાવવામાં આવેલી છે. અગાઉ પ્રિલિમમાં S-400 છે એ કોના દ્વારા વિકસાવવામાં આવી છે, આવો ક્લાસ વનની જે પ્રિલિમ છે એમાં પ્રશ્ન છે એ પૂછવામાં આવેલો છે. બરાબર, તો સંભવ છે કે આ સેમ ક્વેશ્ચન ભવિષ્યની કોઈ પરીક્ષા છે એને ધ્યાનમાં રાખીને રિપીટ થાય. S-400 કોઈ એક મિસાઇલ નથી પણ એર ડિફેન્સ પ્રણાલી છે, વાયુ પ્રતિરક્ષા પ્રણાલી. એમાં મિસાઇલની સાથોસાથ રડાર સિસ્ટમ પણ હોય, ઇન્ટરસેપ્ટર સિસ્ટમ પણ હોય અને કંટ્રોલ સિસ્ટમ પણ હોય. તો આવી વિવિધ સિસ્ટમ છે એનું જ્યારે સંકુલ ઊભું થાય છે, એનું એક આખી પ્રણાલી ઊભી થાય છે, ત્યારે આ પ્રકારની વાયુ પ્રતિરક્ષા પ્રણાલી છે એ ઊભી થતી હોય છે. તો એની વ્યાખ્યા સ્વરૂપે તમારે આ રીતે લખવું જોઈએ કે S-400 ટ્રાયમ્ફ રશિયા દ્વારા વિકસાવવામાં આવેલી વિશ્વભરની અતિ આધુનિક ગણી શકાય તેવી એર ડિફેન્સ સિસ્ટમ છે. આ આખી સિસ્ટમ મેં તમને હમણાં કહ્યું એમ કે 4 અલગ અલગ પ્રકારની મિસાઇલ્સ એનો સમૂહ ધરાવે છે, રડાર પ્રણાલી છે એ પણ એમાં સામેલ છે, અને કંટ્રોલ સિસ્ટમ છે એનો પણ એમાં સમાવેશ થાય છે. વિશ્વની અત્યારે આધુનિક ગણાતી એર ડિફેન્સ પ્રણાલીઓમાં S-400નો ખૂબ ઊંચો ક્રમ છે. નિષ્ણાતોના મતે
એસ 400 છે એ અમેરિકા દ્વારા વિકસાવવામાં આવેલી થાડ સિસ્ટમ છે, થાડ THAAD, એના કરતા પણ વધુ એડવાન્સ છે. તો આટલી બાબત જે છે એનાથી આપણે જવાબની શરૂઆત કરવી જોઈએ. આગળ વધીએ તો હવે આ આખી સિસ્ટમમાં એવી કઈ કઈ વિશેષતાઓ છે કે જે ઉડીને આંખે વળગે છે, અથવા તો તમે જે આન્સર શીટ હોય તમારી એમાં આટલી વસ્તુઓ અચૂકપણે આવવી જોઈએ. તો પહેલી વાત એ દોસ્તો કે આ આખી સિસ્ટમ 2007માં રશિયાની સેનામાં સેવારત થઈ, એટલે કે 1.5 દાયકાથી રશિયાની સેનામાં S-400 છે કાર્યરત છે, અને તેને દરેક સમયે જ્યારે જ્યારે પણ એના ઉપયોગની જરૂરિયાત અનુભવવાની પોતે કાર્યક્ષમ સાબિત થઈ છે. એટલે કે ટેકનોલોજીના દ્રષ્ટિકોણથી ટેકનોલોજીકલ એના જે કોઈ ડાયમેન્શન છે એ એટલા એડવાન્સ લેવલના છે કે આજની તારીખે 1.5 દાયકા બાદ પણ આ સિસ્ટમ છે એની ડિમાન્ડ ખૂબ ને ખૂબ વધે જ છે. ચીન છે એણે S-400 એક્વાયર કરેલી છે, અને S-400 છે એ ચીનની સેનામાં સામેલ છે. વર્તમાન સમયમાં ભારત S-400 માટેની સમજૂતી કરી ચૂક્યું છે, અને તુર્કીએ પણ S-400 સિસ્ટમ માટે રશિયા સાથે હાથ મિલાવવા અંગેની તૈયારીઓ પણ દાખવેલી છે. તો એની પહેલી વિશેષતા એ થઈ કે ટેકનોલોજીના લેવલથી ખૂબ સજ્જ છે, અને લગાતાર 1.5 દાયકાથી તેનું પરફોર્મન્સ ખૂબ સારું એવું આપણને જોવા મળ્યું છે. ત્યારબાદ જો ખાસ ધ્યાનમાં રાખવાની આ બાબત તમારા જવાબમાં અચૂક અવશ્યપણે આવવી જોઈએ કે આ આખી જે સિસ્ટમ છે એ 40 થી લઈને 400 કિલોમીટરના અંતર, એટલે કે ડિસ્ટન્સ 40 થી લઈને 400 કિલોમીટરના અંતર સુધી, અને ઊંચાઈના દ્રષ્ટિકોણથી વાત કરીએ તો 30 થી 40 કિલોમીટરની ઊંચાઈ સુધીના આકાશી ક્ષેત્રમાં રહેલા વિવિધ એરબોર્ન થ્રેટ, એટલે કે હવાએ ખતરાઓ હોય તો તેને ન્યુટ્રલાઇઝ એટલે કે નાબૂદ કરવા માટે અથવા તો એનો વિનાશ કરવા માટે આ સિસ્ટમ એકદમ સક્ષમ છે. શું યાદ રાખશું, એક તો 40 થી 400 કિલોમીટર અને 30 થી 40 કિલોમીટરની ઊંચાઈ, આ બંને આંકડાકીય માહિતી તમારા જવાબમાં આવવી જોઈએ અને તે હાઇલાઇટ થવી જોઈએ, મતલબ કે અંડરલાઇન સાથે એ માહિતી તમારે આંકડાકીય માહિતી છાપવી જોઈએ, લખવી જોઈએ. વિવિધ હવાઈ ખતરાઓ છે જેમ કે 5મી પેઢી સુધીના લડાકુ એરક્રાફ્ટ, અત્યારે 5th જનરેશન ફાઇટર એરક્રાફ્ટનો સમય ચાલી રહ્યો છે દોસ્તો, વધુ એડવાન્સ કહી શકાય એવા મલ્ટીરોલ ફાઇટર એરક્રાફ્ટ છે એ વિવિધ દેશો પોતાની જે કોઈ એર સિસ્ટમ છે અથવા તો એર ડિફેન્સ છે એમાં સામેલ કરી રહ્યા છે. બરાબર, તો એવા જે લડાકુ એરક્રાફ્ટ હોય તો એનો સામનો પણ આ સિસ્ટમ દ્વારા થઈ શકે. ઉપરાંત ક્રૂઝ અને બેલેસ્ટિક ટાઈપની મિસાઇલ્સ હોય તો એનો સામનો પણ આ સિસ્ટમ જે કરી શકે છે. બરાબર, ક્રૂઝ તથા બેલેસ્ટિક, જો અહીંયા ક્રૂઝ અને બેલેસ્ટિક બંને ટાઈપની મિસાઇલ્સનો એ સામનો કરી શકે છે એ એની વિશેષતા ગણી શકાય, કારણ કે અમુક એર ડિફેન્સ સિસ્ટમ છે એ માત્ર બેલેસ્ટિકનો સામનો કરવા સજ્જ હોય, સક્ષમ હોય. હું તમને એના ઉદાહરણો આપીશ હમણાં. બહુ ઓછી એર ડિફેન્સ સિસ્ટમ હોય જે ક્રૂઝને પણ કાઉન્ટર કરી શકે. તો અહીંયા આ બંને પ્રકારની બાબતો છે આપણને S-400ના કેસમાં જોવા મળે છે. સ્ટ્રેટેજિક બોમ્બર્સ, ડ્રોન, EWS એટલે કે અર્લી વોર્નિંગ સિસ્ટમ અથવા ઇલેક્ટ્રોનિક વોરફેર સિસ્ટમ વગેરેને ન્યુટ્રલાઇઝ કરવા માટે આ સિસ્ટમ છે એ કાર્યરત છે, સક્ષમ છે અને ભૂતકાળમાં સાબિત પણ થયેલી છે. આ પ્રણાલી છે એ 400 કિલોમીટરના ડિસ્ટન્સ એટલે કે અંતર સુધીમાં એક સાથે 36 લક્ષ્યાંકો હોય તો એને ન્યુટ્રલાઇઝ કરી શકે છે. બરાબર, એને ડિસ્ટ્રોય કરવા માટે સક્ષમ છે. તો આ પ્રકારની મલ્ટી ટાર્ગેટ સિસ્ટમ તરીકે S-400 છે એ ખૂબ જ પ્રખ્યાત છે. આગળની એની સિસ્ટમમાં જોઈએ દોસ્તો તો S-400ની જે રડાર સિસ્ટમ છે એ ખૂબ જ કાર્યક્ષમ છે. 600 કિલોમીટરની રેન્જ સુધીમાં ઉડીને આવી રહેલા એક સાથે 100 થી લઈને 300 જેટલા વિવિધ લક્ષ્યાંકો હોય તો તેની ઓળખ છે એ આ S-400ની રડાર સિસ્ટમ છે એ કરી શકે છે. સાથોસાથ આ સિસ્ટમ છે એ 12 મિસાઇલ લોન્ચર્સ પણ ધરાવે છે, મતલબ કે એક સાથે ઘણા બધા ફાયર છે એનાથી થઈ શકે છે. બીજું કે જે કોઈ પણ મિસાઇલ સિસ્ટમ S-400 સાથે સંકળાયેલી છે એ બધી સિસ્ટમ છે એ સુપરસોનિક અને હાઇપરસોનિક લેવલ ઉપર છે. એક અહેવાલ મુજબ S-400ની ઝડપ છે એ 14 મેક જેટલી છે, પણ સરેરાશ એની ઝડપ જુઓ તો 10 મેક થી પણ વધુ ઝડપથી હુમલો કરવા માટે S-400 છે એ સાબિત થઈ ચૂકેલી છે. એટલે આ બધા અર્થમાં જોઈએ દોસ્તો તો મેં તમને હમણાં જણાવ્યું એમ કે S-400 છે એ થાર સિસ્ટમ કરતા પણ વધુ સક્ષમ ગણાય છે.
હવે જો આજે કઈ આંકડાકીય માહિતી મેં તમને આપી છે એ પ્રિલિમના દ્રષ્ટિકોણથી એટલી કદાચ ઉપયોગી ન પણ હોય, પણ મેઇન્સમાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. એક સાથે કેટલા લક્ષ્યાંકોને આઈડેન્ટિફાય કરી શકે, એક સાથે કેટલા લક્ષ્યાંકો છે એને ડિસ્ટ્રોય કરી શકે. પ્રિલિમમાં ધ્યાન રાખવા જેવું શું છે તો આ થાળ છે એ શું છે, તો કે થાળ પણ એર ડિફેન્સ સિસ્ટમ છે જે યુએસએ દ્વારા વિકસાવવામાં આવેલી છે. આટલી બાબત ઉપર ચર્ચા કરી. આગળ દોસ્તો વધીએ તો ભારત સરકારે અતિ આધુનિક ગણાતી S-400 સિસ્ટમ ખરીદવા માટે થઈ અને વર્ષ 2019માં ઓક્ટોબર 2019માં રશિયા સાથે S-400 ખરીદવા માટે એક સમજૂતી કરેલી છે. આ સમજૂતી પાછળ ભારત સરકારે કરોડો રૂપિયા છે એ ઇન્વેસ્ટ કર્યા છે એમ સમજો. એવી ઘટના થઈ છે કે ભાઈ $5.43 બિલિયનની કિંમતે ભારત છે એ 5 S-400 સિસ્ટમ ખરીદશે. તો આપણને એમ થાય કે આટલી બધી મૂડીનું રોકાણ આપણે આ સિસ્ટમ પાછળ કરીએ છીએ તો એનું રણનીતિક મહત્વ શું છે. બરાબર, એક તરફ ભારત સરકાર મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત એ બધા ઉપર ફોકસ કરી રહી છે અને સાથોસાથ આ પ્રકારની સિસ્ટમ છે એની માછે એની પાછળ પણ ઘણા બધા રૂપિયાનું રોકાણ કરી રહી છે. તો એના કેટલાક કારણો છે દોસ્તો. એક તો જો છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોઈએ છીએ કે ચીનની સામ્રાજ્યવાદી વિસ્તાર નીતિ છે એ નોર્થ ઈસ્ટ તરફ છે એ આગળ વધી રહી છે. એટલે ચીન છે એ ભારત માટે એક આશ્વસ્ત પાડોશી નથી અને ચીન પાસે ઓલરેડી S-400 સિસ્ટમ એ કાર્યરત છે. બીજી તરફ પાકિસ્તાન છે એ પણ ચીનના જોરે ઉછળતું કૂદતું હોય અને તેની સાથેના સંબંધો પણ અવારનવાર તણાવમાંથી આપણે પસાર થતા હોય. તો આ બે નાલાયક ટાઈપના પાડોશીઓ આપણી આસપાસમાં છે અને એમને ડરાવવા માટે થઈ અને મિનિમમ માર્ગ ક્ષમતા આપણી પાસે હોવી જોઈએ એ ધ્યાનમાં રાખીને આપણે S-400 છે એ સ્વીકારીએ, એમાં કશી વસ્તુ ખોટી નથી. બીજી એક ખાસ બાબત દોસ્ત કે ભારત આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર વધુ મહત્વપૂર્ણ ભૂમિકા મેળવવાની મહત્વાકાંક્ષા સેવી રહ્યું છે. આપ જાણતા જ હશો અને આપે તૈયારીમાં એ પ્રશ્ન સામેલ પણ કર્યો હશે કે યુનાઇટેડ નેશનની સુરક્ષા પરિષદમાં કાયમી સદસ્યતા મેળવવી ભારતની વિદેશ નીતિનો એક લાંબા ગાળાનો લક્ષ્યાંક છે દોસ્તો. અને જ્યારે ભારત સુરક્ષા પરિષદ જેવી મહત્વપૂર્ણ શક્તિશાળી બોડીમાં પોતાનું સ્થાન નક્કી કરવા માંગતું હોય તો પોતાની પાસે એક મજબૂત એર ડિફેન્સ સિસ્ટમનું હોવું અનિવાર્ય છે. એટલે બીજું એક આ કારણ પણ છે કે જે ભારતને આ પ્રકારની ડીલ કરવા માટે થઈને પ્રેરતું હોય. હવે બીજો એક સવાલ આપણને ઉદ્ભવે કે તો પછી DRDO જે અલગ અલગ પ્રકારની એર ડિફેન્સ સિસ્ટમ વિકસાવી રહ્યું છે, દાખલા તરીકે આપણી પાસે આકાશ સિસ્ટમ છે, ઇઝરાયલ સાથે મળીને આપણે BARAK-8 નામની સિસ્ટમ વિકસાવી, DRDO એ સ્વદેશી રીતે QRSAM એટલે કે ક્વિક રિએક્શન સરફેસ ટુ એર મિસાઇલ આ સિસ્ટમ વિકસાવી છે, ઉપરાંત આપણે બેલેસ્ટિક મિસાઇલ્સનો સામનો કરવા માટે થઈને અશ્વિન અને પ્રદ્યુમન જેવી સિસ્ટમ છે એનો પણ વિકાસ કર્યો છે. તો આ બધી જ બાબત સાચી, પણ આ બધી સિસ્ટમ છે એ 100 કિલોમીટરની રેન્જ સુધીની કાર્યક્ષમતા દાખવે છે. બરાબર, અશ્વિન અને પ્રદ્યુમનની જો વાત કરીએ તો એ જે સિસ્ટમ છે એ હજી પરિપક્વ નથી થઈ, પરિપૂર્ણ નથી થઈ, એનો હજી વિકાસનો દોર ચાલુ છે, મતલબ કે એના પરીક્ષણો થયા છે. એટલે હજી આપણે એમ ન કહી શકીએ કે અશ્વિન અને પ્રદ્યુમન છે એ કાર્યક્ષમ સાબિત થઈ શકે. તો એ હેતુથી આ જે ડેવલપમેન્ટનો ગેપ છે એ જ્યાં સુધી ભરાતો નથી ત્યાં સુધી આપણી પાસે શું હોવું જોઈએ, તો કે એક વિશ્વાસપાત્ર સંસાધન હોવું જોઈએ અને એ અનુસંધાને S-400 છે એની અંદર સફળ સાબિત થાય છે. તો આ આખી બાબત છે એની પર આપણે ચર્ચા કરી, જેના આધારે તમને ખ્યાલ આવશે કે ભાઈ કેવી રીતે S-400 છે આપણને ઉપયોગી થશે અને વર્તમાન સમયમાં S-400ની શું જરૂરિયાત છે. આવી જે કઈ તાર્કિક દલીલ છે એ તમે રાફેલના કેસમાં પણ આપી શકો કે ભાઈ ભારત પાસે પોતાના સ્વદેશી સાધનો હોવા છતાં કેમ વિદેશ તરફ આપણે જઈએ છીએ, એક તરફ મેક ઇન ઇન્ડિયાની વાત થતી હોય તો જે કઈ ગેપ ઉભો થાય છે ગેપ આપણને પરવડે એમ નથી, કારણ કે દુશ્મન જે આપણી ઉપર એટેક કરશે આપણી જમીન પચાવવાની કોશિશ કરશે. બરાબર, તો એ સમયે એ આપણને આમંત્રણ પત્રિકા નહીં ફાળવે કે ભાઈ તમે તમારા સાધનો તૈયાર રાખો અમે લોકો આવી રહ્યા છે, તો આપણે એનો કોઈ પણ સમયે જવાબ આપવા માટે તેને કટિબદ્ધ હોવું પડે. વધીએ દોસ્તો ચર્ચામાં આગળ. હવે જુઓ, જ્યારે આપણે S-400 સિસ્ટમને અપનાવવાની અથવા તો ખરીદવાની જ્યારે પણ ઈચ્છા શક્તિ વ્યક્ત કરી ત્યારથી લઈને એક અમેરિકી કાનૂન છે એ પણ પેરેલલ ચર્ચામાં રહેતો હોય છે. મતલબ કે જ્યારે જ્યારે આપણે S-400 વિશે વાત કરતા હોય તો અમેરિકાનો કાટસા નામનો કાનૂન છે એ ચર્ચામાં રહેતો હોય.
ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસને વર્ષ 2017માં અમેરિકાના હિતોનું સંરક્ષણ થાય એ હેતુથી એક કાનૂન બનાવ્યો અને એ કાનૂનનું નામ છે કાટસા, જેનું પૂરું નામ થશે, પૂરું નામ પ્રિલિમમાં કામ લાગશે, કાઉન્ટરિંગ અમેરિકાઝ એડવર્સરીઝ થ્રુ સેન્કશન્સ એક્ટ. તમને પ્રિલિમમાં એવું પણ પૂછાય કે આ કાટસા છે એ શું છે, તો એ કોઈ આંતરરાષ્ટ્રીય સંગઠન નથી, કોઈ આંતરરાષ્ટ્રીય સંધિ પણ નથી કે કોઈ કરાર પણ નથી, એ અમેરિકાનો પોતાનો એક ફેડરલ લો છે, એનો એક સંઘીય કાનૂન છે. અમેરિકાએ આ કાનૂન દ્વારા પોતાના હિતોની ખિલાફ હોય, બરાબર, અમેરિકી ઇન્ટરેસ્ટની ખિલાફ હોય એવા ત્રણ દેશોને આઈડેન્ટિફાય કર્યા. એમાંનો એક દેશ છે ઈરાન, એક દેશ છે નોર્થ કોરિયા, અને એક દેશ કે જે એનો જાની દુશ્મન તરીકે દાયકાઓથી એ લોકો એને કન્સિડર કરે છે, એ છે રશિયા. આ દેશો સાથે અમેરિકાના વિચારો અને મૂલ્યો છે એનો મેળ ખાતો નથી, એટલા માટે થઈ. અને અમેરિકા આ ત્રણ દેશો ઉપર વિવિધ પ્રકારના પ્રતિબંધો લગાડે છે એ આ કાનૂન હેઠળ, કાટસા હેઠળ. તો એનાથી આપણને ફરક નથી પડતો, પણ આ કાટસા હેઠળની બીજી એક એવી અગત્યની જોગવાઈ છે, જે જોગવાઈ એવી રીતે છે કે જો આ ત્રણ દેશો સાથે અને એમાં પણ ખાસ કરીને રશિયા સાથે અન્ય જો કોઈ દેશ હોય, એ જો ડિફેન્સના ક્ષેત્રમાં અથવા તો ઇન્ટેલિજન્સના ક્ષેત્રની અંદર જો કોઈ મોટું મિનિંગફુલ કોઈ મતલબ કે જેને કહી શકે પ્રભાવશાળી ટ્રાન્ઝેક્શન્સ કરશે, તો કાટસા હેઠળ આ પ્રકારનો વ્યવહાર કરનાર દેશ હોય તો એની ઉપર પણ અમેરિકા પ્રતિબંધ લગાડી શકે. તો હવે તમે સમજો આખી વાત કે જ્યારે આપણે $5.43 બિલિયન જેવું ટ્રાન્ઝેક્શન મતલબ કે આ પ્રકારની સમજૂતી રશિયા સાથે કરીએ તો કાટસા હેઠળ આપણી ઉપર કાર્યવાહી થઈ શકે, પણ ભારતે અહીંયા આ પ્રકારના કાટસાની ધમકીઓને ધ્યાનમાં લીધા વગર પોતાની સંપ્રભુતાને પ્રાધાન્ય આપીને આપણે S-400 ડીલ ઉપર આગળ વધ્યા. તાજેતરની જે ઘટના તમને કદાચ ખ્યાલ હશે કે તુર્કી અમેરિકા પાસેથી F-35 આધુનિક પેઢીનું ફાઈટર પ્લેન છે એ ખરીદવા માંગે છે, પણ સાથોસાથ તુર્કી રશિયા પાસેથી S-400 પણ મેળવવા માંગે છે. તો અમેરિકી પ્રશાસને તુર્કીને કાટસા હેઠળ પ્રતિબંધનો છે એની ધમકીઓ આપેલી છે. તો આ એક કરંટનો મુદ્દો હતો. તો કાટસા શું છે એનો પણ આપણને ખ્યાલ આવે ને એની S-400 ઉપર કેવી રીતે અસર થાય છે એ પણ મુદ્દો આપણને સ્પષ્ટ થઈ ચૂક્યો હોવો જોઈએ. દોસ્તો વધીએ આગળ. હવે જુઓ, આપણે S-400ની વાત કરી અને કાટસાની વાત કરી. હવે તમારી જે મેઇન્સ એક્ઝામ આવવાની છે એમાં આંતરરાષ્ટ્રીય સંબંધોને ધ્યાનમાં રાખીને ભારતના વિશેષ કરીને સંરક્ષણ ક્ષેત્રમાં અમેરિકા અને રશિયા સાથે શું સંબંધો છે, અત્યાર સુધી એનો ઇતિહાસ કેવો છે એને આપણે જોઈએ. અમેરિકા સાથે આપણા સંરક્ષણ સંબંધો છે એ એટલા જૂના નથી દોસ્તો. 2005 બાદ ભારતના અમેરિકા સાથેના જે સંરક્ષણ સંબંધો છે એ વિસ્તાર પામ્યા છે, જ્યારે બીજી તરફ રશિયા જ્યારે સોવિયત સંઘ હતું, ભારત આઝાદ થયું એ પછીથી એની સાથેના સંબંધો આગળ વધ્યા. અને ખાસ કરીને ઇન્દિરા ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર બન્યા તો એ સમયે ભારતના સોવિયત સંઘ સાથેના સંબંધો છે એ ખુલ્લે આમ આગળ વધ્યા, ચરમસીમાએ પહોંચ્યા. તમને જાણીને નવાઈ લાગશે કે ભારત પાસે અત્યારે સંરક્ષણ ક્ષેત્રમાં જેટલા પણ સંસાધનો છે એ સંસાધનો પૈકી આશરે 60% સંસાધનો રશિયન બનાવટના છે. આના ઉપરથી તમને અંદાજ આવશે કે ભારતના રશિયા ભૂતકાળમાં જેને સોવિયત સંઘ કહેતા હતા એની સાથે સંરક્ષણ ક્ષેત્રે કેટલા નજીકના સંબંધો હશે. મુખ્ય પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી પાસે કેટલાક એવા ધારદાર ફેક્ટ્સ હોવા જોઈએ જેના જવાબની અંદર સ્થાન મળવાથી આપણને માર્ક્સ મળે. પહેલા આપણે અમેરિકા સાથેના ડિફેન્સ રિલેશન છે એના ઉપર નજર નાખીએ. તો જુઓ, તમે 2016ના વર્ષમાં અમેરિકાએ ભારતને પોતાનો પ્રમુખ સંરક્ષણ ભાગીદાર એટલે કે મેજર ડિફેન્સ પાર્ટનરનો દરજ્જો આપ્યો છે. આ વાત આપણા જવાબમાં સ્પષ્ટ થવી જોઈએ. જો અહીંયા સ્ક્રીન ઉપર જે ચાર કરારના નામ લખ્યા છે, શોર્ટ ફોર્મ GSOMIA, LEMOA, BECA અને કોમકાસા, આ ચાર એવા આધારભૂત કરાર છે, બરાબર. આ ચાર એવી આધારભૂત કરાર અથવા સંધિઓ છે કે જે કોઈ દેશ છે એ જ્યારે સ્વીકારે છે ત્યારે અમેરિકા તે દેશને પોતાનો મેજર ડિફેન્સ પાર્ટનર છે એ સ્વરૂપે સ્વીકારે છે. અને એ જે સામેવાળો દેશ હોય તેને અમેરિકા ખૂબ સારી કક્ષાની કટિંગ એજ ટેકનોલોજી છે એ પ્રોવાઈડ કરે છે, ખાસ કરીને ડિફેન્સ અને ઇન્ટેલિજન્સના સેક્ટરમાં.
ભારતે આ ચારે ચાર સંધિઓ અથવા તો એના જે કાનૂન છે એને સહમતિ આપી છે. તો મુખ્ય પરીક્ષામાં આ કાનૂનના ટૂંકા નામ લખીને પણ આપણા જવાબમાં એનો ઉલ્લેખ આપણે કરવો જોઈએ. પછી જુઓ, તમને ખ્યાલ હશે કે આપણે અત્યારે C-130 જે ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટનો ઉપયોગ કરી રહ્યા છે, જે અમેરિકાની બનાવટ છે. એવી જ રીતે ખૂબ જ વિખ્યાત છે C-17 ગ્લોબ માસ્ટર ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ, એ પણ અમેરિકાનું છે. અને અત્યારે જે મિશન વંદે માતરમ ને વંદે ભારત ને એ બધું ચાલી રહ્યું છે, કોવિડ દરમિયાન જે કોઈ પ્રકારના પુનર્વસન માટેના અભિયાનો ચલાવવામાં આવ્યા છે એ બધાની અંદર, અને જ્યારે પણ કોઈ પ્રકારનું નેશનલ ડિઝાસ્ટર રાષ્ટ્રીય સ્તરનું હોય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરનું હોય, તો નેચરલ ડિઝાસ્ટર વખતે પણ ભારત આ પ્રકારના પ્લેન અને એરક્રાફ્ટ છે એનો ઉપયોગ કરતું હોય. આ ઉપરાંત પોસાઇડન 8i, જેને ટૂંકમાં P-8i કહીએ છીએ, મેરીટાઇમ પેટ્રોલ એરક્રાફ્ટ, સમુદ્ર નિગરાની રાખતું એરક્રાફ્ટ છે, એનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ. P-8i પણ કોની બનાવટ છે? અમેરિકાની છે. આ ઉપરાંત દોસ્તો બીજા મુદ્દાઓ પર જોઈએ તો અહીંયા સ્ક્રીન ઉપર બીજા કેટલાક એક્ઝામ્પલ આપ્યા છે. જેમ કે જો ચીનુક CH-47 હેવી લિફ્ટ ટ્રાન્સપોર્ટ હેલિકોપ્ટર છે, તો આ પણ અમેરિકાની બનાવટ છે. એવી જ રીતે એટેક હેલિકોપ્ટર છે AH-64E અપાચે એટેક હેલિકોપ્ટર. આ અપાચે છે દોસ્તો, એને ઉડતી ટેન્ક, ફ્લાઇંગ ટેન્ક એવા નામથી પણ ક્યારેક ઓળખવામાં આવે, એટલે પરીક્ષામાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું કે ફ્લાઇંગ ટેન્ક, ઉડતી ટેન્ક તરીકે નીચેના પૈકી કયું સંસાધન ઓળખાય છે? તો અપાચે એટેક હેલિકોપ્ટર. બીજું, હાર્પૂન એન્ટીશીપ મિસાઇલ, મતલબ સમુદ્રમાં જ્યારે શીપ હોય છે તો એનો નાશ કરવા માટે આપણે ઉપરથી પ્લેન દ્વારા, હેલિકોપ્ટર દ્વારા એન્ટીશીપ મિસાઇલ છોડીએ છીએ, તો હાર્પૂન છે એ આ પ્રકારની મિસાઇલ છે જેનો ઉપયોગ આપણે કરીએ છીએ, જે અમેરિકાની બનાવટ છે. આ ઉપરાંત સમુદ્રી સુરક્ષા માટે જ MH-60 Seahawk મેરીટાઇમ હેલિકોપ્ટર, જેને ટૂંકમાં રોમિયો હેલિકોપ્ટર પણ કહેવાય, તો સમુદ્રી સુરક્ષા માટે આ જે કઈ સાધનો વાપરીએ છીએ એ પણ અમેરિકાની બનાવટ છે. આ ઉપરાંત ભારત અને અમેરિકા બંને દેશોની વચ્ચે કેટલા ઘણા બધા વર્ષોથી, છેલ્લા 2 દાયકાથી અલગ અલગ પ્રકારના યુદ્ધ અભ્યાસો છે નિયમિતપણે થતા આવતા હોય છે. દાખલા તરીકે ટાઈગર ટ્રાઇમ્પ, બંને દેશોની ત્રણેય સેવાઓનો સંયુક્ત યુદ્ધ અભ્યાસ ટાઈગર ટ્રાઇમ્પ, જેની અત્યાર સુધીમાં 1 આવૃત્તિ થયેલી છે. ત્યારબાદ વજ્રપ્રહાર યુદ્ધ અભ્યાસ, આ બધા એવા જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ છે કે જે માત્ર ભારત અને અમેરિકા બંનેની ભાગીદારી હોય. આ ઉપરાંત તમે માલાબારનો ઉલ્લેખ પણ કરી શકો, ક્વાડનો ઉલ્લેખ પણ કરી શકો, જેની અંદર સુરક્ષાનો મુદ્દો પણ સામેલ છે. તો જે રીતે આપણે અહીંયા અમેરિકા સાથેના આપણા સંબંધોની વાત કરી, એવી રીતે જો જોઈએ તો રશિયા સાથે આપણા સંરક્ષણ ક્ષેત્રના સંબંધો કેટલા આગળ વિસ્તરેલા છે. મેં તમને હમણાં જ વાત કરી છે કે આપણી ડિફેન્સ સિસ્ટમના 60% સંસાધનો રશિયાના છે, એટલે અહીંયા તમને ઢગલો પુષ્કળ ઉદાહરણો મળે. પણ જે પ્રમુખ છે એને ધ્યાનમાં લઈએ, જેમ કે બ્રહ્મોસ ક્રુઝ મિસાઇલ, 2010માં વિશ્વની સૌથી ઝડપથી ભાગતી સુપરસોનિક ક્રુઝ મિસાઇલનો દરજ્જો બ્રહ્મોસે મેળવેલો. આ બ્રહ્મોસ મિસાઇલ છે એ ભારત અને રશિયાની સંયુક્ત ભાગીદારીથી તૈયાર થયેલી સુપરસોનિક ક્રુઝ મિસાઇલ છે. આપ આના વિશે ડિટેલમાં જાણો જ છો, ડોક્ટર કલામના માર્ગદર્શન અને ડોક્ટર કલામ સાહેબ છે એના જ વિઝનનું આ રિઝલ્ટ છે, અને એટલા માટે જ બ્રહ્મોસનું જે વધુ એડવાન્સ રૂપ છે એને બ્રહ્મોસ K તરીકે પણ ઓળખવામાં આવશે, અથવા બ્રહ્મોસ 2 તરીકે પણ ઓળખવામાં આવશે. તો આનો ઉલ્લેખ અચૂક થવો જોઈએ. ત્યારબાદ ભવિષ્યની અંદર વિકસિત થશે એવું 5મી પેઢીનું ફાઈટર જેટ, કે જે ભારત અને રશિયા સાથે મળીને વિકસાવવા માટે આગળ, મતલબ કે પ્રતિબદ્ધ છે, બંનેનો આગામી એ પ્લાન છે. પછી જુઓ SU-30 MKI, ભારતનું સૌથી કારગર કહી શકાય એ પ્રકારનું અત્યારનું ફાઈટર એરક્રાફ્ટ. જો તમે રાફેલ ને ઘડીક સાઈડમાં મૂકો તો પહેલા નંબરની પોઝિશન તમારે આને આપવી પડે, SU-30 MKI, બરાબર. ત્યારબાદ મિગ શ્રેણીના વિવિધ એરક્રાફ્ટ આપણી પાસે છે, એમાંના કેટલાક રિટાયર્ડ પણ થયા. દાખલા તરીકે MiG-21 Bison છે, MiG-27 બહાદુર હતું જે રિટાયર્ડ થયું, MiG-29 વજ્ર છે. તો આવા ઘણા બધા જે છે મિગ શ્રેણીના એરક્રાફ્ટ આપણી પાસે છે, એમાંથી કેટલાક અત્યારે સેવારત પણ છે, બરાબર. MI શ્રેણીના હેલિકોપ્ટર્સ આપણી પાસે કાર્યરત છે. તો મિગ અને MI શ્રેણી છે એ રશિયા દ્વારા આપણને આપવામાં આવેલી છે.
જેની હમણાં આપણે વાત કરી, S-400 ટ્રાયમ્ફ એર ડિફેન્સ સિસ્ટમ, આનો પણ આપણે આપણા જવાબની અંદર ઉલ્લેખ કરવો જોઈએ. સાથોસાથ જુઓ T-90 ટેન્ક, જેને આપણે ભીષ્મ કહીએ છીએ, આ બધા પ્રિલિમમાં પૂછાઈ ચૂકાયેલા સવાલ છે અને ભવિષ્યમાં પૂછાય પણ ખરા. T-90 ભીષ્મ ટેન્ક છે એ આપણે રશિયા પાસેથી મેળવી, બરાબર. એ ઉપરાંત વિમાન વાહક જહાજ છે આપણું INS વિક્રમાદિત્ય. અત્યારના અનુસંધાને વાત કરીએ તો ભારત પાસે 7,500 કિલોમીટરનો સમુદ્રી તટ છે, એમ છતાં વિમાન વાહક યુદ્ધ જહાજની સંખ્યા માત્ર એક જ છે, બરાબર, INS વિક્રમાદિત્ય. INS વિરાટ પણ હતું જે રિટાયર્ડ, આવનારા સમયની અંદર INS વિક્રાંત તૈયાર થશે અને એનીથી થોડા દૂરના ભવિષ્યમાં INS વિશાલ પણ તૈયાર થશે, પણ ત્યાં સુધી અત્યારે કોણ છે આપણી પાસે? INS વિક્રમાદિત્ય, જેનું જૂનું નામ શું હતું? મિખાઇલ ગર્બાચોવ નામ ઉપરથી હતું, બરાબર. તો આગળ વધીએ આપણે. ઉપરાંત બીજી પણ કેટલીક પ્રોડક્ટ છે જે રશિયાની બનાવટ છે, ભારત વાપરી રહ્યું છે, જેમ કે INS ચક્ર, ભારતની સૌ પ્રથમ પરમાણુ સબમરીન. યાદ રાખજો, મેં શું કહ્યું? ભારતની સૌ પ્રથમ પરમાણુ સબમરીન. મેં સ્વદેશી પરમાણુ સબમરીન એવું નથી કીધું, INS અરિહંત હોય તો સ્વદેશી, બરાબર. પણ એ પહેલા INS અરિહંત તો 2016માં ભારતીય નૌસેનામાં સામેલ થઈ, પણ 2012થી INS ચક્ર, જેનું રશિયન નામ છે નેરપા, બરાબર, તો એ ભારતની પહેલી પરમાણુ સબમરીન નો દરજ્જો ધરાવે છે. T-72 ટેન્ક છે, જેને આપણે ઇન્ડિયામાં અજેયના નામથી ઓળખીએ છીએ, તો એ પણ કાર્યરત છે. કામોવ 31, પ્રિલિમમાં પૂછાયેલો સવાલ, કામોવ 31 હેલિકોપ્ટર છે, ફાઈટર હેલિકોપ્ટર છે એટેક માટેનું, જોકે યુટિલિટી તરીકે એને તમે વિવિધ મિશન ઉપર લઈ જઈ શકો એવું સક્ષમ છે. ઉપરાંત ભારત અને રશિયા બંને સાથે મળીને ઇન્દ્રા નામના વિવિધ સૈન્ય અભ્યાસો છે એનું આયોજન કરે છે. ઇન્દ્રા છે એ ટ્રાય સર્વિસ કહી શકાય, ત્રણેય શાખા છે સેનાની, એનો સંયુક્ત સૈન્ય અભ્યાસ કહી શકાય. ઇન્દ્રા છે એ આવી રીતે લખાતું હોય છે, ભારતનું ઇન્ડ INDI, રશિયાનું RA, આવી રીતે ઇન્દ્રા છે એનો ઉલ્લેખ થતો હોય. તો આટલી બાબત મેં તમને જે સમજાવી એમાં ભારતના સંરક્ષણને ધ્યાનમાં રાખીને સંબંધો અમેરિકા સાથે કેવા એના પ્રૂફ આપ્યા, અને રશિયા સાથેના સંબંધો કેવા છે આપણે એના પ્રૂફ ઉપર ચર્ચા કરી. હવે જુઓ, સિપ્રી નામની સંસ્થા છે, સ્ટોકહોમ ખાતે આવેલી છે સ્વીડનમાં. 1966ના વર્ષમાં આ સંસ્થા છે એની સ્થાપના થઈ, સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, જે દર વર્ષે દુનિયાના વિવિધ દેશો દ્વારા સૈન્ય ક્ષેત્રે, સંરક્ષણ ક્ષેત્રે જે કોઈ પણ પ્રકારનો ખર્ચ થાય છે, જે કોઈ પણ પ્રકારનો વ્યવહાર અને વેપાર એ ફિલ્ડમાં થાય છે, હથિયારોની આયાત હોય, હથિયારોની નિકાસ હોય, પોતાના સૈન્ય અભિયાનો પાછળનો ખર્ચ હોય, એ બધાના સ્ટેટિસ્ટિક્સ છે એના એનાલિસિસ કરી અને રિપોર્ટ આપવામાં આવતો હોય છે. દર વર્ષે એ રિપોર્ટ, એન્યુઅલી રિપોર્ટ આવે છે, જો ખાસ સમજજો. એનો રિપોર્ટ આપવાનો એક જે આખો પદ્ધતિ કે તરીકો છે અલગ છે, હું તમને સમજાવું. દાખલા તરીકે 2021માં જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ છે એ 2020ને અનુસંધાને હશે, પણ છેલ્લા 5 વર્ષની સ્થિતિ છે એને હાઇલાઇટ કરવામાં આવશે. એટલે 2016થી લઈને 2020 સુધીમાં જે કઈ પરિસ્થિતિઓ નિર્માણ પામી તેનું આખું સ્ટેટિસ્ટિક્સ આપણને આપશે. હજી સમજીએ, દાખલા તરીકે જો 2022માં સિપ્રી રિપોર્ટ રજૂ કરે તો 2021ના રેફરન્સ જે છે પણ છેલ્લા 5 વર્ષનો, અહીંયા આવશે 2017. એટલે આ રીતે એની પેટર્ન છે રિપોર્ટ રજૂ કરવાની. એ કઈ આપણે અહીંયા મુખ્ય પરીક્ષામાં સમજાવવાની જરૂર નથી, પણ જસ્ટ એ તમને ખ્યાલ રહે એટલા માટે. હવે આપણે જોઈએ આ સિપ્રીનો રિપોર્ટ માર્ચ 2021માં રજૂ થયો, બરાબર, માર્ચ 2021, મતલબ કે આજથી તમે સમજો 3 મહિના પહેલા, એટલે આ તમારા કરંટ અફેર્સનો હિસ્સો થાય છે. હવે એ રિપોર્ટ છે ને એના ડેટાને તમે કેવા દ્રષ્ટિકોણ, નિબંધમાં કે પછી GS ના ક્વેશ્ચન ની અંદર લખો છો, એ તમારા પોતાની સૂઝબૂઝ અને કૌશલ્ય ઉપર નિર્ભર છે. હું તમને એના IMP ફેક્ટ્સ અને જે કોઈ ડેટા એનાલિસિસ છે એ સમજાવું. જો ભારતે 2016 થી 20માં જેટલા હથિયારો આયાત કર્યા, સમજો બરાબર, 2016 થી 20માં જેટલા હથિયારો આયાત કર્યા એ એના આગળના 5 વર્ષ 2011 થી 15 ની જો આપણે સરખામણી કરીએ તો એના દ્રષ્ટિકોણથી
આયાત થયેલા હથિયારોમાં 33% ઘટાડો થયો. તમે આત્મનિર્ભર ભારતના અનુસંધાને આને લખી શકો. મેક ઇન ઇન્ડિયા ઉપર સરકાર ફોકસ કરે છે એ સાબિત કરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો. ભારત દિવસે ને દિવસે સ્વદેશી બનાવટનો ઉપયોગ વધારવાની કોશિશ કરે છે એવું એનાલિસિસ પણ આ ડેટાના આધારે તમે કહી શકો. એ તમારા ઉપર હોય છે કે તમે કયા પ્રકારના સવાલોમાં શું કરી શકો. તમને આ ઇન્ટરવ્યુમાં પણ પૂછાય બરાબર, મેક ઇન ઇન્ડિયા આત્મનિર્ભર ભારત જે છે એની પ્રોગ્રેસ ઉપર કયા કયા સેક્ટરમાં, તો ડિફેન્સના સેક્ટરમાં તમારી પાસે મજબૂત જવાબ હશે. હવે જુઓ આ આયાત 33% ઘટી એની પાછળ કારણ કયા છે, તો આપણે આપણી રીતે કારણ તો જણાવતા હોય, પણ સિપ્રી પોતાના અહેવાલમાં શું કહે છે. સિપ્રીના મત મુજબનો જે અહેવાલ છે એનું જે ઓબ્ઝર્વેશન છે એ પરીક્ષામાં આપણને વધુ ધારદાર અસર ઉપજાવે. જેમ કે ભારતમાં હથિયારો છે ને એની અધિગ્રહણની જટિલ પ્રક્રિયાઓ છે. કોઈ વિદેશી કંપની કે કોઈ દેશ આપણને ઇઝીલી હથિયાર વેચી ન શકે. આપણી અહીંની કાનૂની પ્રક્રિયા ગણો કે એની આખી જે પ્રતિક જે આખી પ્રોસીજર છે એ એટલી જટિલ છે કે એમાં મહિનાઓ લાગે, લાંબો સમય લાગે. આપણે એની પાસેથી કેટલાય બધા પુરાવાઓ લઈએ અને અનેક પ્રકારના એના ટ્રાયલ્સ લઈએ તો આખી પ્રક્રિયા એટલી લાંબી થાય. કોઈક દેશ એમ વિચારે કે ભાઈ આપણે નથી વેચવું ભારત જાવ, તો એ પણ એક બાબત બની શકે. તો અધિગ્રહણની જટિલ પ્રક્રિયા. બીજું, ભારત સરકાર એવો સંકલ્પ કરી રહી હોય આવું સિપ્રીને લાગે છે કે હવે એને રશિયન હથિયારો છે ને એની જે નિર્ભરતા છે એમાં ઘટાડો કરવો, અને હવે રશિયાની જે કોઈ બનાવટ છે એના સ્થાન ઉપર સ્વદેશી બનાવટોને પ્રમોટ કરવી. દાખલા તરીકે MiG-21 નું તમે નામ સાંભળ્યું હશે. MiG-21 છે એના માટે કેટલાક ડિફેન્સ ક્ષેત્રના જે નિષ્ણાત વ્યક્તિઓ છે ઈ અને ઉડતું કોફિન કહે છે. ઉડતું કોફિન બરાબર કેમ, તો કે ભાઈ MiG-21 છે એના ખૂબ અકસ્માતો થતા હોય છે, ટેકનોલોજી ઘણી જૂની છે. તો MiG-21 છે 2021 જેના 3 અકસ્માતો થઈ ગયા. થોડા સમય પહેલા જ આપણા એક સ્ક્વોડન લીડર ટાઈપ લેવલના ઇન્ડિયન એરફોર્સના એક જવાન છે એમાં મૃત્યુ પામ્યા. એટલે મતલબ યુદ્ધ નથી થતું અને ટ્રેનિંગ દરમિયાન મૃત્યુ પામે છે. એક તો એરફોર્સ જેવી શાખા કે જેમાં જનરલી છોકરાઓ જતા નથી, એન્જિનિયરિંગ કરેલા છોકરાઓ છે, તલાટીન બિન સચિવાલય કરવા માંડ્યા છે, આ ફિલ્ડમાં કોઈ જતું નથી. એટલે એક તો હ્યુમન રિસોર્સની સ્કેરસિટી છે અને એમાં આ પ્રકારના સાધનોથી જે જવા માંગે છે એવા લોકો આમાં મૃત્યુ પામે છે. તો આને દૂર કરવા માટે અથવા રિપ્લેસ કરવા માટે સરકાર છે એ તેજસ ને વિકસાવી રહી છે એરક્રાફ્ટ. તો આ એક એક્ઝામ્પલ છે. તો કહેવાનો ભાવ અર્થ એમ કે સિપ્રી પોતાના અહેવાલમાં નોંધે છે કે ઇન્ડિયા હવે રશિયન બનાવટ ઉપરથી નિર્ભરતા ઘટાડવા માંગે છે. ત્રીજો મુદ્દો સિપ્રી એવો ઉમેરે છે કે હવે ભારત છે ને એનો ઉદ્દેશ નિકાસ તરફ પણ વળ્યો છે, એટલે નિકાસના ઉદ્દેશથી પણ એવી ડિઝાઇન અને એવી ટેકનોલોજી ડેવલપ કરવા માંગે છે કે જે વૈશ્વિક બજારની અંદર ભારતને સારી એવી કમાણી કરાવી શકે અને સારું એવું સ્થાન અપાવી શકે. આ આખી બાબત થઈ. બીજું, ભારત સરકારે પણ શું કર્યું છે કે પોતાના જે ડોમેસ્ટિક ડિફેન્સ ફિલ્ડ છે એને પ્રોત્સાહન આપવા માટે એક નીતિ પણ બનાવી, એની ઉપર હમણાં હું ચર્ચા કરીશ. અને એ જ નીતિનો આ લક્ષ્યાંક છે કે 2025 સુધીમાં ભારતનું ડિફેન્સ સેક્ટર છે એ વર્ષે 1.75 લાખ કરોડનું ટર્નઓવર ધરાવતું હોવું જોઈએ, અને $5 બિલિયન છે એની ભારતે નિકાસ કિંમત ઉપજાવવી જોઈએ. આવી પોલિસીનો ટાર્ગેટ છે. આપણે જોઈએ હમણાં એના ઉપર. સિપ્રી વિશે મેં તમને વાત કરી. પરીક્ષામાં જો પ્રિલિમને ધ્યાનમાં રાખીને સિપ્રી છે એ સ્ટોકહોમ સ્વીડનની રાજધાની છે ત્યાં આવેલી છે, એમાં પણ સોલના નામનું સ્થળ છે એમાં એનું હેડક્વાર્ટર આવેલું છે, અને 1966 એની રચના થઈ હતી. વર્તમાનમાં એના ડિરેક્ટર ડેન સ્મિથ છે. આ 4-5 ફેક્ટ છે જે સિપ્રીને ધ્યાનમાં રાખીને તમારે યાદ રાખવા જોઈએ. વધી આગળ 2016-20 જે સમયગાળો આ રિપોર્ટમાં થોડું આપણે આગળ વધતા આપણને શું જોવા મળે કે ભારતે કયા દેશો પાસેથી સૌથી વધુ હથિયારો મંગાવ્યા, તો 16-20 પણ રશિયા પહેલા નંબરે છે. ભારત જે દેશો પાસેથી હથિયારો મંગાવે છે આયાત કરે છે એ લિસ્ટમાં સેકન્ડ ઉપર ફ્રાન્સ, થર્ડ ઉપર ઇઝરાયલ અને ફોર્થ ઉપર યુએસએ. તો ઇઝરાયલ સાથેના ભારતના સંબંધો ઉપર પણ જો 10 માર્ક્સનો ક્વેશ્ચન આવે તો તમે એ ધ્યાનમાં રાખીને આ ફેક્ટ ઉમેરી શકો કે ભારત છે એના માટે ઇઝરાયલ છે એનું મહત્વ ડિફેન્સ ફિલ્ડમાં પણ છે. ખાસ કરીને ઇઝરાયલની વાત જ્યારે પણ આવે તો ભારતના કૃષિ વિજ્ઞાન અને ખાસ કરીને એમાં સંરક્ષણ ક્ષેત્ર એ બધાનો ઉલ્લેખ થવો જોઈએ બરાબર. હવે જો ભારતની નિકાસ ઉપર ચર્ચા કરીએ તો કોઈ હસવાની જરૂર નથી, ઘટના કંઈક એવી બનશે. અહીંયા વૈશ્વિક સ્તર ઉપર જે 100% નિકાસ થતી હોય, 100% તો એમાં
સોળ થી વીસ દરમિયાન ભારત છે એનો નિકાસનો હિસ્સો કેટલો છે? 0.2%. વિશ્વની કુલ 100% નિકાસ હથિયારોની થાય એમાં ભારતે છેલ્લા 5 વર્ષની અંદર 0.2% નિકાસ હથિયારોની કરી છે. નિકાસની દ્રષ્ટિએ આપણો ક્રમ 24મો છે. કુલ 124 દેશો છે એના ડેટાનું એનાલિસિસ છે, સિપ્રી દ્વારા રજૂ કરવામાં આવેલું. નિકાસમાં આપણો ક્રમ 24મો. તો અહીંયા આપણને થોડી શરમ આવશે, પણ એની પછીનું જે વિધાન છે ને એ તમારામાં થોડોક ઉત્સાહ છે એ પૂરશે. કેવી રીતે? તો જો આપણે આ જે છેલ્લા 5 વર્ષની વાત કરીએ એનાથી આગળના 5 વર્ષ ઉપર ફોકસ કરો તો 2011 થી 15 દરમિયાન ભારતે વૈશ્વિક સ્તર ઉપર થયેલી હથિયારોની નિકાસમાં પોતાનું પ્રદાન આપ્યું હતું માત્ર 0.1%. તો આ 0.1%ની કમ્પેરિઝનમાં આગળ તમે જાઓ તો તમને સીધો ડબલ 200% જમ્પ લાગે છે. તો કહેવાનો ભાવ અર્થ એમ કે ભારત ધીમે ધીમે એ દિશામાં પ્રોગ્રેસિવ છે, પ્રગતિ કરે છે, એવું તમે આ ડેટા ઉપરથી કહી શકો. બરાબર. બીજું, ભારતના હથિયારો સૌથી વધુ કોણ ખરીદે છે? મ્યાનમાર, આપણો પાડોશી દેશ. ભારતના 4 રાજ્યો મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. અરુણાચલ પ્રદેશ છે, એનાથી નીચે નાગાલેન્ડ છે, મણિપુર છે, મિઝોરમ છે. તો આ જે મ્યાનમાર છે એનું પણ ધ્યાન રાખવા જેવું છે તમારે આવનારા એક્ઝામમાં, કારણ કે અહીંયા પણ સૈન્ય શાસન લાગુ થયું, રોહિંગ્યા લોકોનો પ્રશ્ન આવ્યો. તો એક તો લોકતંત્ર ઉપર ત્યાં ખતરો આવ્યો સૈન્ય શાસનને લીધે, તો એમાં ભારતની શું ભૂમિકા હોઈ શકે ત્યાં સ્થિરતા રાખવામાં એ આપણે જોવું પડે. રોહિંગ્યા પ્રશ્ન છે એનાથી ભારત અલિપ્ત નથી, કારણ કે રોહિંગ્યા છે, મેં તમને હમણાં કીધું એમ કે ભારત સરહદી રાજ્યો જે એની સાથે શેર કરે છે ત્યાં રોહિંગ્યા પહોંચી ગયા છે. તો રોહિંગ્યા રેફ્યુજી ક્વેશ્ચન છે, પ્રોબ્લેમ છે આખો, એને પણ તમારે જીએસમાં મતલબ સામેલ કરવો જોઈએ. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખીને ભારત મ્યાનમાર સંબંધો છે એને પણ તમારે જોવાના. શ્રીલંકા અને મોરિશિયસ, બરાબર, આ 3 એવા પ્રમુખ દેશો છે જે ભારતના હથિયારો છે એ ખરીદે છે. આવનારા સમયમાં આસિયાન દેશો છે એ પણ ભારતના હથિયારો ખરીદશે. બરાબર. હથિયારો વેચવા માટે થઈને ભારતે સ્પેશિયલ છે ને પ્રગતિ જેવી મિસાઇલ બનાવેલી છે. પ્રગતિ છે, પ્રણાશ છે, આ બધું હજી વિકાસના દોરમાં છે, પણ જસ્ટ તમને માહિતી મળે એ હેતુથી હું કહું છું. બ્રહ્મોસનું વર્ઝન પણ આસિયાન દેશો માગે છે. આસિયાન દેશો છે એ માગે છે બ્રહ્મોસ અમને આપો, તેજસ બનાવો, તેજસ અમને આપો. તો આ બધી વસ્તુઓ છે એ ઉભરતી ટેકનોલોજી છે જે ભવિષ્યના 5-10 વર્ષ પછી ભારત પણ ડિફેન્સ ફિલ્ડમાં આગળ વધશે. બીજું હું તમને સાથે બીજી એક માહિતી પણ આપું કે જેમ અમેરિકામાં અને એમાં જેમ કેમ પ્રાઇવેટ ક્ષેત્ર છે ડિફેન્સ ફિલ્ડમાં ઝંપલાવેલું છે, જેમ કે લોકહીડ માર્ટિન છે, બરાબર, આ બોઈંગ છે, એવા ઘણા બધા કંપનીઓ છે. આપણે એક બેના નામ યાદ હોય નથી, આપણા જીએસ ની અંદર જવાબ લખીએ ઉલ્લેખ કરી શકાય. એમ ભારતમાં પણ ટાટા ઇન્ડસ્ટ્રી છે, કલ્યાણી ગ્રુપ છે, એલએનટી છે, રિલાયન્સ છે, આ બધા મોટા માથા છે કે જે ડિફેન્સ ફિલ્ડની અંદર પણ હવે ઝંપલાવવા માટેનું ખૂબ રોકાણ કરી રહ્યા છે. એનાથી મેક ઇન ઇન્ડિયા સાકાર થશે, એનાથી ભારતમાં સ્વદેશી હથિયારો બનશે જે નિકાસ પણ પામશે. આ બધા મુદ્દાઓને આપણે સાથે રાખીએ. હવે જુઓ, વિશ્વ શાંતિ તરફ જઈ રહ્યું છે કે અશાંતિ તરફ જઈ રહ્યું છે, આ બે બાબતને તમે હું જે આંકડાઓ આપું છું એના આધારે તમારે જજ કરવાનો છે. વર્ષ 2020માં વિશ્વના 124 દેશોની જો આપણે વાત કરીએ તો એમણે પોતાના ડિફેન્સ સેક્ટર પાછળ સંરક્ષણ ક્ષેત્રમાં કુલ $1,981 બિલિયન છે એનું રોકાણ કર્યું. $1,981 બિલિયનનો ખર્ચ કર્યો સંરક્ષણ ક્ષેત્રમાં. બરાબર છે. 2019ની કમ્પેરિઝનમાં આંકડો જોઈએ તો 2.6%નો વધારો જોવા મળે છે. મતલબ કે ભાઈ પાછલું જે રોકાણ અથવા તો ખર્ચ હતો એની કરતા આગળના વર્ષ એટલે 2020માં ખર્ચ વધે છે. કહેવાનો ભાવ અર્થ કે સંરક્ષણ ક્ષેત્રમાં વધુ ને વધુ પૈસા છે એ ગરકાવ થાય છે. તો કલ્યાણકારી કાર્યો કરવા કે હથિયારો વિકસાવવા, આ એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે આ એનાલિસિસ ઉપરથી દેવાની કોશિશ કરવાની. બે રીતે આને જોઈ શકાય. વિશ્વમાં શાંતિ સ્થાપવા માટે દેશો કટિબદ્ધ છે એમ પણ કહી શકો, અને ખર્ચો બે જવાબદારી રીતે કરે છે આ ફિલ્ડમાં એવું પણ તમે કહી શકો. 5 કયા દેશ છે જે સૌથી વધુ વ્યય કરે છે? ખાસ સમજો, સંરક્ષણ ક્ષેત્રે ખર્ચ કરતા વ્યય કરતા 5 દેશોમાં પહેલો નંબર છે અમેરિકા, બીજો છે ચીન, અને પ્રિલિમના દ્રષ્ટિકોણથી ખાસ યાદ રાખશું ભારત 3જા નંબરે, રશિયા 4થા, અને યુકે 5મા નંબરે. આ હકીકતોને ધ્યાનમાં રાખીને પ્રિલિમમાં વિધાનવાળા સવાલો આવી શકે,
ભારતનું સ્થાન કેટલામું વ્યયની બાબતે એ પણ પ્રિલિમનો પ્રશ્ન પૂછી શકાય. હવે જુઓ ટોટલ નિકાસ જે થઈ છે એમાં પહેલા નંબરે અમેરિકાએ નિકાસ કરી છે વિશ્વભરમાં, પછી રશિયા, ફ્રાન્સ, જર્મની અને ચીન. તો અહીંયા આ દેશોએ વિશ્વની કુલ 76% હથિયારો છે એની નિકાસ કરી. તો સામે આયાત કરતા દેશોમાં કોણ કોણ છે? પહેલા નંબર ઉપર સાઉદી અરબ છે, પછી આપણું ભારત છે આ યાદ રાખશું, ઇજિપ્ત, ઓસ્ટ્રેલિયા અને ચીન. ચીન આયાત કરવામાં આગળ, નિકાસ કરવામાં પણ આગળ છે. તો આ ફેક્ટ છે એને પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ. ઓકે, વધીએ આગળ. બીજું, ભારત સરકારે મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ હેઠળ અને આત્મનિર્ભર ભારત હેઠળ સંરક્ષણ ક્ષેત્રની જરૂરિયાતોને સંતોષવા માટે સ્વદેશી રીતે અને નિકાસને વધારવા માટે 2020ના વર્ષમાં એક પોલિસી છે એનું નિર્માણ કર્યું, એક નીતિનું નિર્માણ કર્યું છે. સંભવ છે કે કદાચ તમને આ નીતિ ઉપર 10 માર્ક્સનો ક્વેશ્ચન આવી શકે. તો તમે એના જે આઈએમપી ફેક્ટ હોય એને ધ્યાનમાં રાખીને 200 શબ્દ સુધી કેવી રીતે આખા જવાબને ફ્રેમ કરવું એ તમે શીખી શકો. તો જો એ જે આખી પોલિસી છે એનું નામ છે પ્રોડક્શન એન્ડ એક્સપોર્ટ પ્રમોશન પોલિસી 2020, બરાબર, જેની અંદર લક્ષ્યાંક છે 2025. પ્રિલિમમાં આ લક્ષ્યાંક યાદ રાખવાનો. 2025 સુધીમાં ભારત છે એ $5 બિલિયન એટલે કે રૂપિયા 35,000 કરોડ રૂપિયા સુધીની રકમના ઇક્વિપમેન્ટ ડિફેન્સ ફિલ્ડના એ નિકાસ કરતું હોવું જોઈએ. તો આ નિકાસ કરવા છે એનો સંબંધી લક્ષ્ય આપણને ખ્યાલ આવે છે. બીજું, 2025 સુધીમાં ભારત છે એમાં ડિફેન્સ ફિલ્ડ 1.75 લાખ કરોડ રૂપિયા જે છે એનું ટર્નઓવર ધરાવતો હોવો જોઈએ. દેશમાં સારી કક્ષાની મિસાઇલ્સ ને એરક્રાફ્ટ બને એટલા માટે એરો એન્જિન કોમ્પ્લેક્સ ની સ્થાપના પણ થશે. જ્યાં સુધી હું તમને અત્યારે વાત કરું છું ત્યાં સુધી એ સ્થળ નક્કી નથી જાહેર કરાયું કઈ જગ્યાએ એની સ્થાપના થશે, બરાબર. પણ તમે જસ્ટ એરો એન્જિન કોમ્પ્લેક્સ ની સ્થાપના થશે, પ્રિલિમમાં આવો મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે. 3-4 વિધાન હોય કે આ પોલિસીમાં કઈ બાબત સંગત અસંગત છે, તો એરો એન્જિન કોમ્પ્લેક્સ ની સ્થાપના થશે તો એ વિધાન સાચું સાબિત થશે. બીજું, સંરક્ષણ ક્ષેત્રે ભારત સરકારે શું નક્કી કર્યું કે ભાઈ પોતાના જ દેશના લોકો એની પાસેથી જ ખરીદવાનો, આપણા જ પ્રોડ્યુસર્સ હોય અને આપણા જ વિક્રેતા હોય એની પાસેથી જ નાના મોટા ઇક્વિપમેન્ટ ખરીદવા માટે સરકારે સ્પેશિયલી 52,000 કરોડ રૂપિયા જેટલી જંગી રકમનું એક બજેટ પણ એક્સ્ટ્રા ફાળવ્યું છે. આ બાબતને પણ તમારા પોલિસીની અંતર્ગત સાંકળવાનું છે. પછી જો ભારત સરકારે શું કર્યું, સૌથી પહેલા એવી જાહેરાત કરી અને એમાં 101 એવી વસ્તુઓ છે એનું લિસ્ટ બનાવ્યું કે જે સંરક્ષણ ક્ષેત્ર સાથે સંબંધી હતી. આ બધી જ વસ્તુઓ વિદેશમાંથી આવતી હતી એની ઉપર પ્રતિબંધ હતું. આવું બીજું એક લિસ્ટ અમુક સમય બાદ ફરીથી આવ્યું એમ, જેમાં 108 વસ્તુઓનો ઉલ્લેખ થયો. તો ટોટલ જુઓ 209 ચીજ વસ્તુઓ એવી પ્રતિબંધિત થઈ જેની આયાત પ્રતિબંધિત થઈ કે જેનો ઉપયોગ છે ડિફેન્સ ફિલ્ડમાં થતો હતો. એટલે આ વિવિધ 209 વસ્તુઓ છે એનો ઉપયોગ તો થશે જ તે, પણ હવે તમારી વસ્તુ ભારતના અહીંના સ્થાનિક સ્વદેશી પ્રોડ્યુસર્સ કે જે લોકલ વિક્રેતા હોય એની પાસેથી મેળવવાનું રહેશે. આ એક બાબત. બીજું, ભારત સરકારે શું કર્યું કે આ ફિલ્ડમાં વધુ ને વધુ પૈસાનું રોકાણ વિદેશમાંથી આવે એટલા માટે સંરક્ષણ ક્ષેત્રે વિદેશી રોકાણ FDI ઓટોમેટિક રૂટના માધ્યમથી જે પહેલા 49% સુધીની મંજૂરી હતી એ વધારીને ઓટોમેટિક રૂપથી FDIને 74% સુધીના રોકાણની મંજૂરી આપી. એટલે ઝડપથી વિદેશમાંથી રૂપિયો આ ફિલ્ડમાં આવે, અલગ અલગ સ્ટાર્ટઅપને સપોર્ટ થાય અને એ જે આખો આઈડિયા છે એ પ્રોડક્ટમાં અને સર્વિસમાં કન્વર્ટ થાય. તો આ એક બાબત પણ આપણે યાદ રાખશું. બીજું ફેક્ટ ફિલ્મ માટે યાદ રાખજો, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ વસ્તી વિસ્તારની દ્રષ્ટિએ મોટા રાજ્યો, એક ઉત્તર ભારતનું મોટું રાજ્ય, એક દક્ષિણ ભારતનું મોટું રાજ્ય, બરાબર. તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ બંનેની અંદર ડિફેન્સ કોરિડોર્સની સ્થાપના થશે. મતલબ નાની મોટી વસ્તુઓનું ઉત્પાદન કરતી કંપનીઓ આ રાજ્યોમાં સહેલાઈથી સ્થાપના એની થશે અને એના લીધે ખૂબ રોજગારી છે આ બંને રાજ્યોની અંદર ઉત્પન્ન થશે. આપણે યાદ રાખશું. અને જે કોઈ પણ લોકો રોકાણ કરવા આવે છે એમને કોઈ અગવડતા ન પડે અને જો કોઈ મુશ્કેલીઓ હોય તો એને સોલ્વ કરવા માટે થઈ અને ડિફેન્સ ઇન્વેસ્ટર સેલની રચના પણ થશે. તો આ આટલી બાબતો પોલિસી છે એની અગત્યની બાબત છે અને ધ્યાનમાં રાખશું. અંતે જુઓ,
ભારત સરકારે કોઈ પણ ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવા માટે થઈને 5 I નો એક સિદ્ધાંત રજૂ કર્યો હતો. 5 I, આ 5 I વાળી વાત તમારે મેઇન્સ ના જવાબોમાં લખવી જોઈએ અને સારી રીતે એને રજૂ કરવી જોઈએ, જેના લીધે તમે એને ગ્રાફિક બનાવો બરાબર. આવી રીતે 5 I કરી અને અલગ અલગ ડાયરેક્શનમાં પણ રજૂ કરો, જેથી કરીને તમારે ઓછા સ્પેસમાં સારો એવો સમાવેશ થાય. ઈ 5 I માં પહેલો I એટલે ઇન્ટેન્ટ એટલે કે ઉદ્દેશ, બીજો I એટલે ઇન્ક્લુઝન એટલે કે સમાવેશ બરાબર, ત્રીજો I નો મતલબ થાય ઇન્વેસ્ટમેન્ટ એટલે કે રોકાણ, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આધારભૂત જે માળખાગત સુવિધા છે એ, અને છેલ્લા I નો મતલબ થશે ઇનોવેશન એટલે કે નવીનતા. આ 5 I વાળી પોલિસી તમારે ધ્યાનમાં રાખવાની. ક્લિયર? તો જો આજે આપણે જે ચર્ચા કરી એમાં S-400 થી આપણી વાત ચાલુ થઈ, એની વિશેષતા ઉપર આપણે ચર્ચા કરી, ભારતને એની જરૂરિયાત શા માટે છે એની પણ આપણે વાત કરી, એ ઉપરાંત ભારતના ડિફેન્સ ફિલ્ડમાં રશિયા અને અમેરિકા સાથે ઇન્ડિવિડ્યુઅલ ધોરણે શું સંબંધો છે એની પણ આપણે ફેક્ટ સાથે ચર્ચા કરી, અને છેલ્લે આપણે સિપ્રીના રિપોર્ટના મહત્વના મુદ્દાઓ જોયા, અને લાસ્ટમાં ભારત સરકારની સંરક્ષણ ક્ષેત્રમાં ઉત્પાદન વધે અને નિકાસને પ્રોત્સાહન મળે એ માટેની 2020 છે એની પોલિસી ચર્ચામાં લીધી. સાયન્સ ટેકનોલોજી વિષય સાથે સંકળાયેલા આવા મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા છે હું નિયમિત રીતે યુટ્યુબ ચેનલ ઉપર કરીશ. આપણો નેક્સ્ટ જે ક્વેશ્ચન હશે દોસ્તો, એ ઇસરો દ્વારા આગામી જે સમયની અંદર મહત્વપૂર્ણ 5 અભિયાનો હાથમાં લેવાના છે એના ઉપર આપણી ચર્ચા રહેશે. ત્યાં સુધી આ સવાલ રિલેટેડ કોઈ અન્ય પ્રશ્નો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.